નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પ્રસિદ્ધ તીર્થધામ સોમનાથમાં રહેવાની તેમજ જમવાની સારી તેમજ સસ્તી જગ્યા કઈ છે અને ક્યાં આવેલી છે. પહેલા વાત કરી લઈએ સોમનાથમાં રહેવાની જગ્યા વિશે. જો તમે પણ સોમનાથમાં કોઈ જગ્યાએ રોકાવા માંગતા હોય તો તમારે સૌથી પહેલાં જવું પડશે સોમનાથ મંદિરની બાજુમાં જ આવેલી સોમનાથ ટ્રસ્ટની બુકિંગ ઓફિસે. આ ઓફિસમાં એક લિસ્ટ પણ લગાડવામાં આવ્યું છે જ્યાં એક દિવસનું ભાડું કઈ જગ્યાએ કેટલું છે તેની આખી યાદી તમને નજરે પડશે. સોમનાથ ટ્રસ્ટનું VIP ગેસ્ટ હાઉસ છે સાગર દર્શન, જ્યાં એક દિવસનું ભાડું 2000 લઈ અને 4000 પણ હોય છે. આ ઉપરાંત 500-700 થી લઈ 750 અને 1000 રૂપિયાની પણ અલગ અલગ રૂમની વ્યવસ્થા અહીંયા છે. અને માની લો કે જો તમારું બજેટ બિલકુલ ઓછું છે તો માત્ર 90 રૂપિયામાં પણ તમે એક જગ્યાએ રોકાઈ શકો છો. તો હવે હું તમને લઈ જઈશ એ ડોરમેટરી દેખાડવા કે જ્યાં માત્ર 90 રૂપિયામાં એક વ્યક્તિ એક દિવસ સુધી રોકાઈ શકે છે. આપણે આવી ગયા છીએ એ જગ્યાએ કે જેની જાણકારી તમારે જોઈએ છે, એટલે કે સોમનાથ ટ્રસ્ટની ડોરમેટરી ક્યાં આવેલી છે. તો મારી પાછળ છે એ ડોરમેટરી. હવે આપણે આની અંદર જઈશું અને ત્યાં કેવી સુવિધાઓ હોય છે અને એક વ્યક્તિનો પર ડેનો ચાર્જ કેટલો હોય છે તે આપણે જાણીશું. દોસ્તો, આ અતિથિગ્રહ જે છે ડોરમેટરી, તે કુલ 4 માળનું છે અને ચારેય માળ પર ટોટલ મળી અને 320 લોકો એકસાથે રોકાઈ શકે તેવી સારી વ્યવસ્થા છે. તો આ જગ્યાએ માત્ર 90 રૂપિયામાં તમે રોકાઈ શકો છો, પરંતુ તમારે ડિપોઝિટ તરીકે 150 રૂપિયા આપવા પડશે. બાકીના 60 રૂપિયા જ્યારે તમે જગ્યા ખાલી કરશો ત્યારે તમને પરત આપી દેવામાં આવશે. તો આ જગ્યાનો નંબર પણ તમે નોંધી શકો છો અને ત્યાં ફોન કરીને ઇન્ક્વાયરી પણ કરી શકો છો. તો હવે આપણે જઈશું આ ડોરમેટરીના બીજા માળે કે જ્યાં અંદર જઈ અને એક જગ્યા હું તમને દેખાડીશ આખી વ્યવસ્થા કેવી છે તે પણ આપણે જોઈશું. તો અહીંયા લિફ્ટની સુવિધા છે જેથી મોટી ઉંમરના વ્યક્તિઓને પણ કોઈ ખાસ તકલીફ નહીં પડે. અને હવે આપણે આવી ગયા છીએ એ કોમન હોલમાં કે જ્યાં તમે 90 રૂપિયામાં રહી શકો છો. અહીંયા દરેક વ્યક્તિને રહેવા માટે સુવા માટે એક બેડ આપવામાં આવે છે, એક ઓશિકું આપવામાં આવે છે અને ઓઢવા માટે એક ચાદર આપવામાં આવે છે. સાથે જ તમને આપવામાં આવે છે એક લોકર કે જ્યાં તમે તમારો કિંમતી સામાન, કપડાં સહિતની વસ્તુઓ રાખી શકો છો. આ લોકરને લોક કરવા માટે તમને એક તાળું પણ આપવામાં આવશે કે જેથી તમારી વસ્તુઓ ચોરાઈ જવાની શક્યતા નહીવત રહે. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે આ છે ભાવિકો માટેની ખૂબ જ સરસ વ્યવસ્થા. આ જગ્યાની સૌથી સારી બાબત મને એ લાગી કે અહીંયા સ્વચ્છતા ખૂબ જ હોય છે, કોઈ પણ પ્રકારનો કચરો અહીંયા નથી હોતો. દરેક બેડ સ્વચ્છ કરવામાં આવે છે અને નિયમિત રીતે તેને ધોવામાં આવે છે, આ જગ્યાની સફાઈ કરવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે, મહિલાઓ સાથે કે પછી પત્ની કે પછી માતા સાથે અહીં આવતા હોય છે તેમને અલગ હોલમાં વ્યવસ્થા કરવામાં આવે છે કે જેથી તેમની પ્રાઇવસી જળવાઈ રહે. અને હવે આપણે આ જગ્યાનું વોશરૂમ પણ જોઈ લઈએ. તો અહીંયાનું વોશરૂમ પણ ખૂબ જ ક્લીન રાખવામાં આવે છે અને મેં તમને કહ્યું તેમ દિવસમાં 2 વખત આ જગ્યાની સફાઈ કરવામાં આવે છે. અહીંયા નિયમિત રીતે પાણી આવે છે, જો શિયાળો હશે તો તમને ગરમ પાણી પણ મળશે. આ જગ્યા ખરેખર એક્ચ્યુઅલમાં કેવી છે તે જાણવા માટે એક દિવસ હું અહીંયા જ રોકાયો હતો. દરેક જગ્યાને મેં જોઈ અને મારો અનુભવ એવું કહે છે કે માત્ર 90 રૂપિયામાં સોમનાથમાં રહેવા માટેની આ બેસ્ટ જગ્યા છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સંચાલિત. હવે આપણે આવી ગયા છીએ સોમનાથ ટ્રસ્ટ દ્વારા સંચાલિત લીલાવતી અતિથિ ભવનની પાસે. હવે આપણે અંદર જઈશું અને ત્યાં કેવી વ્યવસ્થા છે તે પણ જોઈશું. તો આ જગ્યાએ એક દિવસનું ભાડું છે 700 રૂપિયાથી લઈ અને 1700 રૂપિયા સુધી. એસી અને નોન એસીના કારણે આ તફાવત છે. આ ઉપરાંત જો તમે ડબલ બેડ રાખવા માંગતા હશો તો તેનું સૌથી વધુ ભાડું છે 1700 રૂપિયા. બાકી સિંગલ બેડ નોન એસી તમને 700 રૂપિયામાં પણ અહીંયા આસાનીથી મળી રહેશે. સોમનાથમાં માહેશ્વરી સમાજ અતિથિગ્રહ પણ છે કે જ્યાં પણ 600 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયામાં તમને રૂમ મળી જશે. એસી રૂમનું ભાડું છે 1500 રૂપિયા, જ્યારે નોન એસીનું ભાડું છે 600-700 રૂપિયા. ચાલો સોમનાથમાં કઈ જગ્યાએ રહેવું તે તો આપણે નક્કી કરી લીધું, પરંતુ હવે જમવું ક્યાં તે પણ જરા જોઈ લઈએ. તો જમવા માટે સૌપ્રથમ આપણે જઈશું સોમનાથ ટ્રસ્ટ સંચાલિત માહેશ્વરી સમાજના અતિથિગ્રહની અંદર આવેલા લીલાવતી ડાઇનિંગ હોલની અંદર. આ જગ્યા સોમનાથ મંદિરથી માત્ર 300 મીટરના અંતરે જ આવેલી છે. આ જગ્યાએ સેલ્ફ સર્વિસની સુવિધા છે, મતલબ કે તમારે એક ટોકન લેવાનું છે, તમારું જમવાનું લેવાનું છે અને એક ટેબલ પર બેસીને જમી લેવાનું છે. આ જગ્યાએ સવારના નાસ્તામાં હોય છે પૌવા, ઉપમા, પરોઠા અને થેપલા અને દરેક વસ્તુની કિંમત 20-25 રૂપિયા હોય છે.
જો તમે ચા લો છો તો ચાની કિંમત છે માત્ર 10 રૂપિયા. હવે જો વાત કરીએ લંચ એટલે કે બપોરના ભોજનની, તો અહીંયા એક વ્યક્તિ દીઠ એક થાળીની કિંમત છે 70 રૂપિયા. અહીંયા તમે 70 રૂપિયામાં અનલિમિટેડ જમી શકો છો. બપોરના ભોજનમાં અહીંયા હોય છે બે શાક, રોટલી, દાળ ભાત, સલાડ અને સાથે એક ફરસાણ. જો તમે છાશ લો છો તો તમારે એક્સ્ટ્રા 5 રૂપિયા આપવા પડશે. આખા સોમનાથમાં જમવા માટે આ બેસ્ટ જગ્યા ગણાય છે. હવે માની લો કે તમારે પંજાબી, રાજસ્થાની કે પછી અન્ય ભોજન જમવું છે, તો તેના માટેના ઓપ્શન પણ સોમનાથમાં છે. સોમનાથમાં અતિથિ ગ્રહનું જે બુકિંગ થાય છે તે બુકિંગ સેન્ટરની સામે જ અનેક નાની મોટી રેસ્ટોરન્ટ છે કે જ્યાં પંજાબી સહિતની વસ્તુઓ તમને મળી રહેશે. તો અત્યારે સવારના 9 વાગ્યા છે અને સૌથી પહેલાં આપણે નાસ્તો કરીશું. સામે છે જય સોમનાથ રેસ્ટોરન્ટ, ત્યાં જઈશું. અને લોકેશનની વાત કરીએ તો જે બુકિંગ ઓફિસ છે સોમનાથ ટ્રસ્ટની, તેની એક્ઝેક્ટ સામે જ છે. તો ચાલો જઈએ ને ત્યાં શું મળે છે અને કંઈક સારો નાસ્તો પણ કરીએ. તમે જોઈ લો, ભાવ થોડો વધારે છે, પરંતુ ફરવાના અને જે દર્શનીય સ્થળો હોય ત્યાં ભાવ વધારે જ હોય છે. આમ તો હું આ જગ્યાએ સવારે ગયો હતો, જેથી મેં અહીંયા મસાલા ઢોસાનો ઓર્ડર કર્યો હતો, જેની કિંમત હતી 80 રૂપિયા. તો આવી ગયો છે આપણો મસાલા ઢોસા, સાથે સાંભાર અને વ્હાઈટ ચટણી. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ આ મસાલા ઢોસા, અને પછી તમને જણાવું કે સોમનાથના મસાલા ઢોસા કેવા હોય છે. સારા, વ્હાઈટ ચટણી સાથે ટ્રાય કરીએ. સાંભાર સારો છે. ચાલે ચાલે, ઠીક ઠીક છે. હવે આપણે જઈશું એ જગ્યાએ કે જ્યાં સોમનાથ ટ્રસ્ટ તરફથી ભાવિકોને વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે. આ જગ્યાનું નામ છે સોમનાથ પ્રસાદ. તમે જુઓ નીચે લખેલું છે નિઃશુલ્ક પ્રસાદ સેવા, મતલબ કે અહીંયા કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, વિનામૂલ્યે અનલિમિટેડ ભોજન લઈ શકે છે. હવે આપણે આની અંદર જઈશું અને જોઈશું કે ત્યાં જમવામાં શું શું હોય છે. તમે જુઓ કે અહીંયા ભાવિકોને બેસવા માટે પણ ટેબલ ખુરશી રાખવામાં આવ્યા છે. એક રીતે કહી શકાય કે બેસીને જમવા માટેની પણ સારી સુવિધા સોમનાથ ટ્રસ્ટ તરફથી અહીંયા કરવામાં આવી છે. અહીંયા જમવાની જો વાત કરીએ તો અહીંયા હોય છે 2-3 શાક, દાળ ભાત, રોટલી, છાશ, એક મિષ્ટાન અને સાથે જ સલાડ. દોસ્તો, આ વિનામૂલ્યે જે ભોજનશાળા છે તેના લોકેશનની વાત કરીએ તો અહલ્યાભાઈ મંદિર જે છે સોમનાથ મંદિરની સામે, તેની પાછળની સાઈડમાં જ આ ભોજનશાળા આવેલી છે. કોઈને પણ પૂછશો તમે કે નિઃશુલ્ક પ્રસાદી ભોજન ક્યાં મળે છે, તો તમને રસ્તો દેખાડી દેશે. આ રસ્તો સોમનાથ મંદિર તરફ જાય છે. અહીંયાથી સોમનાથ મંદિર માત્ર 1 મિનિટના અંતરે આવેલું છે. તો દોસ્તો, મને આશા છે કે સોમનાથમાં રહેવા તેમજ જમવાની જગ્યાનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં જય સોમનાથ જરૂર લખજો. અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.